તો આપણા સહયોગી યશ ભટ્ટ આપણી સાથે જોડાઈ ગયા છે. યશ, ગુડ મોર્નિંગ. કયા સ્ટોક છે આજે ફોકસમાં? ગુડ મોર્નિંગ. અને શરૂઆત જે છે ડેફિનેટલી શ્રીરામ ટ્રાન્સપોર્ટ સાથે આજે આપણે કરવાના છીએ, કેમ કે બહુ મહત્વપૂર્ણ ખબર જે છે તે આ કંપનીને લઈને આપણને જોવા મળી રહી છે. શ્રીરામ જનરલ ઇન્સ્યોરન્સમાં KKR હિસ્સો ખરીદવા જાય તેવી શક્યતા તમને અહીંયાથી ખાસ જોવા મળી રહી છે, અને 10% હિસ્સો ખરીદવામાં આવે તેવી શક્યતાઓ આપણને અહીંયા ખાસ બનતી જોવા મળી રહી છે. 1800-2000 કરોડ રૂપિયા વચ્ચે આ ડીલ થવાની શક્યતા છે, અને રિસ્ટ્રક્ચરિંગ પહેલાં જ આ ડીલ થઈ જાય તેવી શક્યતા જોવા મળી રહી છે, તેવી આપણને એક ઇન્ફોર્મેશન અહીંયા ખાસ મળતી જોવા મળી છે. તો શ્રીરામ કેપિટલથી જનરલ ઇન્સ્યોરન્સ કારોબાર આપણે સૌ કોઈ જાણીએ છીએ તે પ્રમાણે અલગ થવા જઈ રહ્યો છે, અને આ જનરલ ઇન્સ્યોરન્સની અંદર 10% હિસ્સો જે છે તે KKR ખરીદશે. 1800-2000 કરોડની આ ડીલ તમને થતી જોવા મળે તેવી શક્યતા છે. તો સ્ટોક ખાસો એવો ફોકસમાં તમારે અહીંયાથી રાખવો જોઈએ. આગળ અમારા રાજા બેટરીઝ માટે થઈને તમારે ફોકસ રાખવું જોઈએ, કેમ કે નવું રોકાણ અહીંયા થવા જઈ રહ્યું છે. ઇનોબેટ ઓટો કરીને એક કંપની છે, તેની અંદર 850 કરોડ રૂપિયાનું કંપની રોકાણ કરવા જઈ રહી છે, અને ઇલેક્ટ્રિક વ્હીકલ માટે થઈને જે બેટરીઝ છે પર્ટિક્યુલરલી તેના રિસર્ચ માટે આ ઇનોબેટ ઓટોઝ જે છે તે કંપની કામ કરે છે, અને આ કંપનીમાં તેઓ હવે જે છે તે ખાસ 850 કરોડનું રોકાણ કરવા જઈ રહ્યા છે. તો પ્રોડક્ટ ડેવલપમેન્ટ અને ખાસ મેન્યુફેક્ચરિંગ પણ કંપની કરે છે, પર્ટિક્યુલરલી લિથિયમ આયન બેટરીઝ જે નવી ટેકનોલોજી છે, અને જે કંઈ પણ વ્હીકલ્સ આપણે જોઈ રહ્યા છીએ ઇલેક્ટ્રિક વ્હીકલ્સ, તેમાં આ પ્રકારની બેટરીનો ઉપયોગ થાય છે. તો આ લિથિયમ આયન બેટરીના સેલ કંપની બનાવી રહી છે, અને જે ઇનોબેટ ઓટોઝ છે તે હાલ તેમની આવકના હિસાબથી જોવા જઈએ તો સારી છે, કંપની પોઝિટિવ છે અને પહેલા નંબર પર જોવા મળી રહી છે. સ્લોવાકિયાની અંદર આ બેટરી માટે રિસર્ચ સેન્ટર પણ બનાવવામાં આવી રહ્યું છે આ કંપની દ્વારા, ઇનોબેટ દ્વારા. એટલે એનર્જી અને મોબિલિટીની સ્ટ્રેટેજીના ભાગ હેઠળ તમને અહીંયા આ રોકાણ જોવા મળી રહ્યું છે, અને અમારા રાજા ગ્રીન ટેકનોલોજીમાં પણ આગળ ડેવલપ થવા માગે છે, તો તેઓ પણ પોતાનું ઇનોવેશન કંપનીને પણ આગળ વધારી રહ્યા છે. તો ઇવોલ્યુશન જેને આપણે કહીએ છીએ, તો અહીંયા અમારા રાજામાં તમારું ધ્યાન જરૂરથી આજના દિવસે હોવું જોઈએ. નેક્સ્ટ, ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી એઝ અ હોલ તમારે આજે ધ્યાનમાં રાખવાની છે, કારણ કે ટેક્સટાઇલ લિંક્ડ જે SOPs છે તેની એપ્લિકેશન આજથી સરકાર જે છે તે, એટલે કે અરજીઓ જે છે તે સરકાર સ્વીકારવાની છે. આજથી 31 જાન્યુઆરી સુધી આ અરજીઓ સ્વીકારવામાં આવનાર છે, એટલે એક બહુ મહત્ત્વપૂર્ણ જે છે તે સરકારનું પગલું રહ્યું છે. અને આપણે સૌ કોઈ જાણીએ છીએ કે આઉટપુટને હિસાબથી તમને ઇન્સેન્ટિવ્સ મળે, એટલે કે પ્રોડક્શન લિંક્ડ ઇન્સેન્ટિવ્સની જે વાત છે તે આઉટપુટ લિંક્ડ SOPs જે છે તેની માટેની એપ્લિકેશન તમને અહીંયાથી ખાસ આજના દિવસે જોવા મળી રહી છે. ટેક્સટાઇલમાં જે ઉત્પાદન આધારિત જે રાહત મળી રહી છે તેના માટે થઈને, અને 1 જાન્યુઆરીથી 31 જાન્યુઆરી સુધીની તમને આ એપ્લિકેશનની ડેટ જોવા મળશે. નેક્સ્ટ, રેમન્ડનું જે રિયલ્ટી આર્મ છે, રિયલ્ટી એસ્ટેટ સબસિડરી છે, 10X અથવા તો 10-10 જો રોમનમાં એક્સ હોય તો 10-10 રિયલ્ટીનું હવે તેઓ એક્સપેન્શન એટલે કે વિસ્તરણ કરવા જઈ રહ્યા છે, જેમાં 150 કરોડ રૂપિયાનું રોકાણ રેમન્ડ કરવા જઈ રહ્યું છે. 10-10 એટલે કે 10X રિયલ્ટી માટે થઈને આ એક બહુ મહત્ત્વપૂર્ણ ડેવલપમેન્ટ, 150 કરોડનું રોકાણ છે, અને એક્સપેન્શન જે છે તે બહુ મહત્ત્વપૂર્ણ રહેશે. આપણે સૌ કોઈ જાણીએ છીએ કેટલું મહત્ત્વપૂર્ણ રહેવાનું છે અહીંયાથી રેમન્ડ માટે થઈને. GR ઇન્ફ્રા, આપણે આ અઠવાડિયામાં લગભગ બીજી ત્રીજી વખત GR ઇન્ફ્રાને જે છે તે સમાચારોમાં જોઈ રહ્યા છીએ, અને નોઈડા ગ્રેટર નોઈડા વચ્ચે જે મેટ્રોનું એક્સપેન્શન છે જે ફેઝ છે એના માટે થઈને લોએસ્ટ બિડ GR ઇન્ફ્રાએ લગાવી છે. આ કંપનીએ મેટ્રો રેલ પ્રોજેક્ટ માટે થઈને 590 કરોડ રૂપિયાની બિડ જે છે તે નોઈડાથી ગ્રેટર નોઈડાની વચ્ચે માટે બિડ લગાવી છે, અને એના માટે થઈને તેમને હવે આ ઓર્ડર મળતો જોવા મળશે. તો GR ઇન્ફ્રા માટે આજે બહુ મહત્ત્વપૂર્ણ વાત. અને અંતિમ કાઉન્ટર રહેશે ઇન્ડિગો, કેમ કે ઇન્ડિગોમાં 5 દિવસ માટે થઈને જો એર ટ્રાવેલ તમે કરો છો તો તમને ખાસ ઓફર જોવા મળી રહી છે. 1122 રૂપિયામાં 27-31 તારીખ વચ્ચે ડિસેમ્બરમાં જો તમે એર ટ્રાવેલ કરો છો તો તમને આ સ્પેશિયલ સ્કીમ મળે છે. 1122 રૂપિયામાં તમને ઓફર મળશે. 150 થી વધુ ફ્લાઇટ્સ છે કે જેના માટે થઈને તમને આ ઓફર મળી રહી છે. તો આ ઓફર બહુ ઇન્ટરેસ્ટિંગ જરૂર છે. પણ વિક્રમ, જેમ આપણે જાણીએ છીએ કે પાછલા 2-3 દિવસોમાં જે પ્રકારના ઓમિક્રોનના આંકડાઓ આવ્યા છે, કોરોનાના આંકડાઓ આવ્યા છે, લોકો કેટલું ટ્રાવેલ કરશે એ પણ એક સવાલ છે. દિલ્હીમાં યલો અલર્ટ છે, ગુજરાતમાં પણ હવે 400 કેસીસ આજે આપણે જોયું કે જોવા મળી રહ્યા છે. તો આ બધાની વચ્ચે ઇન્ડિગોની આ સ્કીમનો લાભ કોણ કોણ ઉઠાવશે તે જોવું રહ્યું વિક્રમ.